ગણિત ધોરણ 8 પ્રકરણ 1 સમય સંખ્યાઓમાં આજે આપણે ત્રીજા તાસમાં ક્રમનો ગુણધર્મ શીખીશું. ક્રમનો ગુણધર્મ સૌપ્રથમ આપણે પૂર્ણ સંખ્યાઓ માટે ક્રમનો ગુણધર્મ જોઈએ. પૂર્ણ સંખ્યાઓની જુદી જુદી ક્રિયા માટે ક્રમના ગુણધર્મનો ઉપયોગ કરી અને અહીંયા એક કોષ્ટક આપણે ભરવાનું છે. અહીંયા કોષ્ટકમાં આપણે જેમ આગળના તાસમાં સંવૃત્તાના ગુણધર્મમાં જોયું હતું એ જ રીતે ચારેય ક્રિયાઓ ગુણધર્મનું પાલન કરે છે કે નહીં તેની સમજ આપતું ઉદાહરણ સંખ્યાઓના ખાનામાં અને નોંધ દ્વારા આપણે એ ગુણધર્મનું પાલન થાય છે કે નહીં એની સમજ મેળવશું. સૌપ્રથમ સરવાળો. ક્રમ એટલે કોઈ પણ ક્રમમાં આપણે પૂર્ણ સંખ્યાનો સરવાળો કરીએ અને જો જવાબ સરખો જ મળે તો એ ક્રમનો ગુણધર્મ જળવાય છે એમ કહેવાય. ચલો પહેલાં જોઈએ 3 + 4 બરાબર 7 થાય. હવે આપણે ક્રમ બદલીએ જેની અંદર 4 + 3 કરીએ એટલે કે 4નો ક્રમ પહેલાં લીધો તો પણ જવાબ 7 જ મળે. જુઓ અહીંયા અન્ય પણ 2 ઉદાહરણ આપેલા છે અને દરેકમાં આપણે જોઈ શકીએ છીએ કે કોઈ પણ 2 પૂર્ણ સંખ્યાઓ a અને b લઈએ અને તેનો ક્રમ બદલીએ તો પણ જવાબ સરખો મળે એટલે કે સરવાળાની ક્રિયામાં પૂર્ણ સંખ્યા માટે ક્રમનો ગુણધર્મ જળવાય છે. હવે બાદબાકી જોઈએ 5 - 3 જેમાં 5ને પહેલાં લીધા અને 3ને પછીના ક્રમે લીધા. બાદબાકી કરવાથી જવાબ 2 મળ્યો. હવે આપણે ક્રમ બદલ્યો, સંખ્યા એ જ છે 3 - 5 કર્યા જેમાં 3ને પહેલાં લીધા પરંતુ જવાબ બદલાઈ ગયો, -2 આવે છે. આંકડો સરખો છે પણ નિશાની બદલાય છે એટલે કે જવાબ જુદો છે. તો એમ કહી શકાય કે બાદબાકીની ક્રિયામાં ક્રમના ગુણધર્મનું પાલન થતું નથી. હવે ગુણાકારનો વારો. 5 × 4 કરીએ તો આપણે ઘડિયામાં જોઈએ તો 5 × 20. હવે 4 × 5 કરીએ, ક્રમ બદલીએ તો 4 × 5 પણ 20 થાય એટલે કે ગુણાકારની ક્રિયામાં ક્રમના ગુણધર્મનું પાલન થાય છે. હવે ભાગાકાર. 8 / 4 તો 8/4 એટલે આપણે 4 દુ 8નો છેદ ઉડાડી શકીએ પરંતુ 4 અને 8નો ક્રમ બદલીએ એટલે કે અંશ છેદ બદલીએ તો આપણને જવાબ 1/2 મળે. જવાબ બદલાઈ ગયો એટલે કે ભાગાકારની ક્રિયામાં ક્રમના ગુણધર્મનું પાલન થતું નથી. હવે આ પૂર્ણ સંખ્યા માટે હતું. તમે પ્રાકૃતિક સંખ્યા માટે પણ આ રીતે વિવિધ ક્રિયાઓ માટે ક્રમના ગુણધર્મનું પાલન થાય છે કે નહીં તે ચકાસી શકો. તમારા પાઠ્યપુસ્તકમાં પાના નંબર 5 ઉપર આવો જ પૂર્ણ સંખ્યા માટેનો કોઠો આપ્યો છે અને એમાં જે જવાબ બાકી છે એ હવે તમારે પૂરવાના છે. અને હવે એના પછીનો કોઠો પણ તમે જુઓ પૂર્ણાંક સંખ્યાઓ માટે. અહીંયા આપણે પૂર્ણાંક સંખ્યાઓ માટે ચારેય ક્રિયાઓમાં ગુણધર્મની ચકાસણી કરવાની છે. ચાલો જોઈએ. સરવાળો 11 + -8. જો પૂર્ણાંક સંખ્યામાં શું ફેર પડ્યો તો કે અહીંયા ઋણ પૂર્ણાંકોનો પણ આપણે ઉપયોગ કરી શકવાના છીએ. -8 અને 11 બે સંખ્યાઓ પસંદ કરી છે. પહેલાં 11નો ક્રમ લીધો અને જવાબ મળ્યો 3. હવે ક્રમ બદલ્યો, પહેલાં -8નો ક્રમ લીધો તો પણ જવાબ 3 જ મળે. આ રીતે ક્રમ બદલવા છતાં જવાબ સરખો મળે છે એટલે કે પૂર્ણાંક સંખ્યાઓમાં પણ સરવાળાની ક્રિયામાં ક્રમના ગુણધર્મનું પાલન થાય છે. ફરી બાદબાકીનો વારો. 7 - -2 પહેલાં 7નો ક્રમ તો જવાબ મળે છે કેટલા? +9. અને હવે આપણે પાછો ક્રમ બદલ્યો તો -2 - 7 તો જવાબ મળશે -9 એટલે કે જવાબ બદલાઈ ગયો. તો બાદબાકીની ક્રિયામાં પણ ક્રમના ગુણધર્મનું પાલન થતું નથી. હવે ગુણાકાર. -5 × -3
એટલે આપણે જે ગુણાકાર 7મા ધોરણમાં શીખ્યા હતા એ રીતે 5 તેરી 15 અને ઓછે ઓછે વત્તા, તો જવાબ આવશે +15. હવે ક્રમ બદલીએ, -3 ગુણ્યા -5, તો એમાં પણ 3 પંચા 15 અને ઓછે ઓછે વત્તા, જવાબ સરખો મળ્યો. ક્રમ બદલવા છતાં જવાબ સરખો મળે છે, એટલે કે ગુણાકારની ક્રિયામાં પણ ક્રમના ગુણધર્મનું પાલન થાય છે. હવે છેલ્લે ભાગાકાર, 12/-3, તો 4 તેરીને 12 આપણે છેદ ઉડાડીએ તો જવાબ મળે 4, પણ ઋણ નિશાની છે એટલે જવાબ -4 થયા. હવે આપણે ક્રમ બદલીએ તો -3/12, હા છેદ તો એ જ ઉડે પણ જવાબ બદલાઈ જાય, નિશાની પણ એ જ રહે પણ 4ની બદલે 1/4 થઈ જાય. એટલે ભાગાકારની ક્રિયામાં પણ ક્રમના ગુણધર્મનું પાલન થતું નથી. જો તમારા પુસ્તકના પાના નંબર 5 ઉપર પૂર્ણાંક સંખ્યાનો જે ગુણધર્મનો સમજ માટેનો કોઠો છે એમાં પણ ખાલી જગ્યાઓ છે. હવે તમે એ ખાલી જગ્યામાં ઉદાહરણ લખી શકશો ને. હવે આપણે આ ધોરણની સંખ્યા એટલે કે સમય સંખ્યાની વાત, જેમાં આપણે કોઠા દ્વારા નહીં પણ અલગ અલગ ઉદાહરણ દ્વારા દરેક ક્રિયાની સમજ મેળવશું. તમારા પુસ્તકમાં પણ સમય સંખ્યામાં એ નામથી સરવાળા વિશેની સમજ આપેલી છે. આપણે જાણીએ છીએ કે સમય સંખ્યાઓનો સરવાળો તો સમય સંખ્યા જ મળે, પણ સરવાળો કરતી વખતે ક્રમ બદલવાથી શું થાય છે એ હવે આપણે જોવાનું છે. જો અહીંયા તમને 2 ઉદાહરણ આપ્યા છે. એમાં પહેલા ઉદાહરણમાં આપણે જોઈએ -6/5 વત્તા -8/7, 7 પંચા 35 લસા લઈ અને સરવાળો કરવાથી જવાબ મળ્યો -2.12/35. હવે ક્રમ બદલીને સરવાળો કર્યો તો પણ -8/7ને પહેલાં લેવાથી પણ લસા 35 જ રહ્યો. અંશમાં 42 અને 40ની બદલે ક્રમ બદલાઈને 40 ને 42, એટલે કે જવાબ સરખો જ રહે છે. જો નીચે બીજું ઉદાહરણ છે એ પણ તમે તપાસી શકો છો. તો આના ઉપરથી એમ કહી શકાય કે ક્રમ બદલવા છતાં સમય સંખ્યાઓમાં જવાબમાં ફરક પડતો નથી. તો સમય સંખ્યાઓ માટે સરવાળામાં ક્રમનો ગુણધર્મ જળવાય છે, જેને અહીંયા વ્યાપક સ્વરૂપે આપણે કોઈ સૂત્ર સ્વરૂપે અહીંયા દર્શાવવું હોય તો આ રીતે દર્શાવી શકાય કે a + b = b + a, જેને આપણે આ ગુણધર્મનું સૂત્ર પણ કહી શકીએ. હવે બાદબાકીની વાત તમે તમારી પુસ્તકમાં પાના નંબર 6 ઉપર જોઈ શકો છો. આમાં 2/3 ઓછા 3/5 કર્યા, 3 અને 5નો લસા 15 કર્યો, 10માંથી 9 જાય તો 1 એટલે જવાબ મળ્યો 1/15. હવે ક્રમ બદલ્યો તો અહીંયા પણ આપણને લસા 15 જ મળે છે, પણ ઉપર અંશમાં ક્રમ બદલાવાથી જવાબની નિશાની બદલાઈ જાય છે. તો નિશાની જુદી એટલે સંખ્યા જુદી, તો જવાબ અલગ ગણાય. એટલે આપણે એમ કહી શકીએ કે સમય સંખ્યાઓમાં બાદબાકીની ક્રિયા માટે ક્રમના ગુણધર્મનું પાલન થતું નથી. હવે ગુણાકાર, જો ગુણાકાર તો આપણને ખબર જ છે કે એમાં છેદ પણ ઉડાડી શકાય છે અને કોઈ પણ રીતે ક્રમમાં ફેરફાર કરવાથી શું થાય એ આપણે જોઈએ છીએ. -8/9 ગુણ્યા -7/3, ઉપર આપણે અંશનો ગુણાકાર અંશમાં કરીએ તો 8 × 7 = 56 અને 9 તેરી 27. હવે એનો ક્રમ બદલો તો પણ 7 × 8 = 56 અને 3 × 9 = 27 થશે. જવાબ બદલાતો નથી. તમે આવા બીજા ઉદાહરણો લઈને પાઠ્યપુસ્તકમાં આપેલા ઉદાહરણો જોઈને પણ આ ગુણધર્મની તપાસ કરી શકો છો. એટલે આના ઉપરથી કહી શકાય કે સામાન્ય રીતે આપણે જો એને સૂત્ર સ્વરૂપે લખવું હોય તો a × b = b × a લખાય, જેમાં a અને b તરીકે કોઈ પણ સમય સંખ્યા લઈ શકાય અને કહી શકાય
કે સમય સંખ્યાઓના ગુણાકારમાં ક્રમના ગુણધર્મનું પાલન થાય છે. હવે આ ભાગાકાર, જો આપણે 7મા ધોરણમાં આ ભાગાકાર કરતાં શીખી ગયા છીએ, છતાં ઉદાહરણમાં સમજ મેળવી લઈએ. -3 અષ્ટમાંશ ભાગ્યા -2 પંચમાંશ કર્યા તો પછી 3 અષ્ટમાંશ રહેવા દીધા, ભાગ્યા ના કર્યા, ગુણ્યા અને -2 પંચમાંશનો વ્યસ્ત. છેદ ઉડાડ્યા બાદ આપણને અંતે જવાબ 15/16 મળે છે. છેદ ઉડતા નથી, 3 પંચા 15 અને 8 દુ 16 થઈ ગયા. હવે ક્રમ બદલ્યો તો 2 પંચમાંશ ગુણ્યા 3 અષ્ટમાંશનો વ્યસ્ત એટલે કે 8/3. તો સંખ્યા એ જ છે પણ અંશ છેદ બદલાય એટલે સંખ્યા અલગ થઈ જાય છે. આંકડા સરખા પરંતુ સંખ્યા બદલાય છે. એટલે આ પરિણામ ઉપરથી કહી શકાય કે સમય સંખ્યાઓમાં ભાગાકારની ક્રિયા માટે ક્રમના ગુણધર્મનું પાલન થઈ શકતું નથી. જો આપણે જે ક્રિયાઓ શીખ્યા એને અહીંયા કોષ્ટક સ્વરૂપે તમે હવે લખી શકો છો. તમારા પુસ્તકમાં પણ પાના નંબર 6 ઉપર અંતે આવું એક કોષ્ટક આપ્યું છે કે દરેક ક્રિયાઓમાં ક્રમના ગુણધર્મો વિશે તમે શું શીખ્યા એની નોંધ કરો. તમારા કોષ્ટકમાં પણ કરવાની છે. અહીંયા આપણે જોતા જઈએ. સમય સંખ્યાઓ સરવાળામાં ક્રમનો ગુણધર્મ જળવાય છે? હા. બાદબાકીમાં ના. ગુણાકારમાં હા અને ભાગાકારમાં ના. પછી પૂર્ણાંક સંખ્યાઓ જોઈએ. સરવાળા માટે હા, બાદબાકીમાં ના, ગુણાકારમાં હા અને ભાગાકારમાં ના. પૂર્ણ સંખ્યા માટે સરવાળાનો ગુણધર્મ ક્રમમાં હા, બાદબાકીમાં ના, ગુણાકારમાં હા અને ભાગાકારમાં ના. પ્રાકૃતિક સંખ્યા માટે પણ હવે તમે લખી શકો છો. આ કોષ્ટક ઉપરથી તમે એવું જોઈ શકશો કે ભાગાકારની ક્રિયામાં ક્રમના ગુણધર્મોનું પાલન કોઈ પણ પ્રકારની સંખ્યામાં થઈ શકતું નથી. હવે પછીના તાસમાં આપણે જૂથના ગુણધર્મ વિશે શીખીશું. એ માટે તમારા પાઠ્યપુસ્તકમાં આપેલા ઉદાહરણ અને કોષ્ટકનો તમારે એક વખત માત્ર વાંચન અને અભ્યાસ કરવાનો છે. આવજો.